देखो प्लेन में जरूरी हो प्लेन में योऽन्तः प्रवेश्य मम वाचमिमां प्रसूताम् सञ्जीवयात्यखिलशक्तिधरः स्वधाम्ना अन्यांश्च हस्तचरणा श्रवणत्वगादीन् प्राणान्नमो भगवते पुरुषाय तुभ्यम् प्राणान्नमो भगवते पुरुषाय तुभ्यम् अवतारी श्री स्वामी नारायणाय नमो नमः। ओम श्री सहजानंद स्वामी ने नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नीलकंठाय नमो नमः। स्वामीनारायण हरे। सोई तो गई काले दादा आज आ ग्रंथनी पूर्णाहुति छेल्लो अध्याय है पूरी थी गई। मैं जोयुं तो छेल्लो अध्याय है ना ए तो प्रसादी नो हार पहेरावी दीधो ने त्यांथी पेलुं कंकु ने लई लेजो त्यारे मैं कालथी नवो ग्रंथ चालू कर दईश। विचारी राखजो जे न कथा सांभळी होय एवो कोई ग्रंथ लईए એટલે અભ્યાસ થાય અને સાથે કથાનું શ્રવણ થાય બે ભેગું થાય। મારે નવા ગ્રંથનો અભ્યાસ થઈ જાય કે આ ગ્રંથ મારા માટે નવો જ હતો। સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી દુર્ગગુરુ મહાત્મય ગ્રંથના 165મા અધ્યાયમાં સરસ મજાનો પ્રસંગ વર્ણવે છે। વાઘજીભાઈ લુહાર એમનો પ્રસંગ અહીંયા વર્ણવેલો છે। શુભ સારી ભાવના વાળા સત્સંગી હતા।
લુહાર જ્ઞાતિના હતા. એમણે મહારાજને એકવાર પ્રાર્થના કરી કે મારે ઘેર મહારાજ થાળ જમવા માટે પધારજો. સમગ્ર કૃષ્ણ હરનારા શ્રી હરિએ પહેલા જ વાઘજીભાઈને અનાજ, ઘર અને બધી જ ઘર વખરી આપી અને ગઢપુરમાં વસવાટ આપ્યો હતો. હવે શા માટે એને વસવાટ આપ્યો હતો એ પ્રશ્ન અમરા ખાચરને અંતરમાં ઉત્પન્ન થાય છે. એટલે અમરા ખાચર સ્વામીને પ્રશ્ન પૂછે છે કે વાઘજીભાઈ લુહાર તો માંડવધારના હતા, તો પછી મહારાજે એમને માંડવધારમાંથી ગઢપુરમાં શા માટે બોલાવી અને વસવાટ કરાવી? એ મને કથા શ્રવણ કરવાની ઈચ્છા છે. કારણ કે મોટા ભાગે કોઈ પોતાના મૂળ વતનના ગામનો ત્યાગ કરે નહીં, કાં તો આજીવિકા માટે ત્યાગ કરે, કાં કોઈ બીજા વિપરીત કારણો હોય તો ત્યાગ કરે, બાકી જલ્દી કોઈ પોતાના મૂળ વતનનો ત્યાગ કરે નહીં. એટલે ચૈતન્યાનંદ સ્વામી કહે છે, સર્વ નિયામક પ્રાણી માત્રના હિતેચ્છુ મિત્ર શ્રી હરિ ભક્તો ઉપર વાત્સલ્ય ભાવ રાખવામાં સાગર જેવા ઉદાર દિલના છે. જ્યારે ગઢપુરમાં ગોપીનાથજી મહારાજના મંદિરનું કાર્ય શરૂ કરાવ્યું ત્યારે પથ્થર ઘડવાનું કામ ચાલુ થયું. સિમેન્ટ કોન્ક્રીટના તો મંદિર બનતા નહીં, પથ્થરના મંદિર બનતા. એટલે પથ્થર ઘડવો હોય તો એને હથોડા ટાંકણા જોઈએ અને એનાથી જ પથ્થર ઘડાય. હથોડા ટાંકણા કમ્પલસરી જોઈએ. હા, એના વગર પથ્થરનું મંદિર થાય નહીં. એટલે પથ્થર ઘડવા માટે ટાંકણાના પાના કઢાવવાની ખૂબ જરૂર પડતી. અને ગઢપુરના જે લુહાર જ્ઞાતિના મનુષ્યો હતા એ દુર્બુદ્ધિ વાળા હતા, દુરાચારી હતા અને સ્વામિનારાયણ ભગવાનના કટ્ટર દ્વેષી હતા. પ્રોપર ગઢપુરના લુહાર. અને થોડો સમય થાય અને ટાંકડાના પાના કઢાવવાની જરૂર પડે, થોડો સમય થાય અને ટાંકડાના પાના કાઢવાની જરૂર પડે. ઘસાઈ જાય ને, ટાંકડાના પાના ઘસાઈ જાય એટલે ઘડી ઘડી જરૂર પડે ને આ ગઢપુરમાં જાય તો બધા મોટું ફેરવી નાખે કે સ્વામિનારાયણનું કામ કરવું નથી. મંદિરમાં વિઘ્ન થાય ને, મંદિર બનતું એમાં વિઘ્ન કરે. બધાએ ટાંકડાના પાના કાઢી આપવાની ના પાડી. હવે પાર્ષદો બિચારા કે મજૂરો તો જાય નહીં, કે ટાંકડા મારતા હોય તો જાય નહીં, એટલે એ પાર્ષદોને આપે. પાર્ષદો બિચારા દરરોજ ગઢપુરથી માંડવધાર પગપાળા ચાલી અને જાય. અને વાઘજી લુહાર માંડવધારના સત્સંગી હતા એટલે એને ઘેર જાય, ટાંકડા આપે, ટાંકડાના પાના કાઢી આપે. અને આવી રીતે દરરોજ પાર્ષદોને અપડાઉન કરવું પડતું. અત્યારે અપડાઉન કરવું હોય તો હજી સહેલું છે, વાહન વ્યવહાર વધી ગયો. એ વખતે વાહન વ્યવહાર હોય નહીં ને પગપાળા બિચારા પાર્ષદો આમથી આમ ધક્કા ખાધા કરે. રોજ કંટાળી ગયા પાર્ષદો બિચારા, રોજ જવાનું થાય એટલે કંટાળી ગયા. પાર્ષદો તો બિચારા કઈ બોલે નહીં. પાર્ષદો તો મહિમા સમજી અને દરરોજ બિચારા જતા આવતા હતા. પણ મહારાજે આ નિરીક્ષણ કર્યું કે પાર્ષદોને વારંવાર માંડવધાર દોડીને જવું પડે છે. એટલે બે ઘડી મહારાજે વિચાર કર્યો કે એવો કોઈક ઉપાય કરીએ કે જેથી મારા પાર્ષદોને આ માંડવધારથી ગઢપુર ને ગઢપુરથી માંડવધારની દોડાદોડી બંધ થઈ જાય, નિવૃત્તિ થઈ જાય અને શાંતિ થાય. આવો કંઈક મનમાં નિર્ણય કરીએ. મનોમંથનના અંતે શ્રી હરિએ એવો નિશ્ચય કર્યો કે આપણે વાઘજી લુહાર સત્સંગી તો છે જ, એટલે એમને આગ્રહ કરીએ કે માંડવધારથી તમે કાયમ માટે ગઢડા આવી જાઓ, અમે તમને રહેવા જમવાની, ઘર વખરીની, અનાજ ભરી આપશું, બધી જ વ્યવસ્થા અહીંયા કરી આપશું. અને પછી મહારાજે પોતાના પ્રિય દાસ એવા દાદા ખાચરને બોલાવ્યા. દાદા સાથે પણ વિચાર વિમર્શ કર્યો, કારણ કે પૈસાની સગવડ તો દાદા ખાચરને જ કરવાની હતી. ભગવાન તો કહી દે વાઘજી લુહાર અહીંયા આવી જાઓ ગઢડા, પણ ગઢડામાં રહેવાની બધી વ્યવસ્થા કરવી એ તો બધું દાદા ખાચરને જ બધું કરવાનું હતું. એટલે દાદા ખાચર સાથે પણ વિચાર વિમર્શ કર્યો. મહારાજે કહ્યું કે આ મંદિરનું કામ ચાલે છે અને દરરોજ આ ટાંકડાના પાના કાઢવા પડે છે અને અહીંયાના લુહારો આડા ફાટ્યા છે, મદદ કરતા
નથી. માટે વાઘજી લુહાર સત્સંગી સારા છે, એને આપણે જો અહીંયા તેડી લાવીએ તો આપણને કામકાજ કરવામાં સરળતા થશે, પાર્ષદોને પણ ધક્કા બંધ થઈ જશે. દાદા ખાચર રાજી થયા અને હા પાડી કે ભલે મહારાજ તમારી ઈચ્છા હોય તો એને બોલાવી લે. અને માંડવધારથી વાઘજી લુહારને કાયમ માટે ગઢપુર રહેવા માટે શ્રી હરિએ બોલાવી લીધા. માંડવધારથી ગઢપુર આવ્યા. લક્ષ્મીપતિ શ્રી હરિને પ્રણામ કરી અને ખૂબ સ્તુતિ કરી અને શ્રી હરિના મુખારવિંદ સામે દ્રષ્ટિ રાખી બંને હાથ જોડી અને વિનમ્રતાથી ઉભા રહ્યા. શ્રી હરિએ લુહારને કહ્યું કે હવે તમારે ગઢપુર છોડીને ક્યાંય જવાનું નથી, તમારે અહીંયા ગઢપુરમાં જ રહેવાનું છે. હું અન્ન વસ્ત્ર ધન વગેરેથી નિરંતર તમારી સંભાવના કરીશ, પણ હવે તમારે માંડવધાર જવાનું નથી, કાયમ માટે અહીંયા સેટ થઈ જાય. લુહાર વાઘજીભાઈએ કહ્યું કે ભલે મહારાજ, હું અહીંયા જ રહીશ. શ્રી હરિની આગળ હા પાડી ગઢપુરમાં જ રહ્યા અને ગોપીનાથજી મહારાજના મંદિર નિર્માણની સેવા કાકડાના પાના કાઢી આપવાની નિરંતર કરવા વિચાર કરો. મંદિર માટે ગામનો ત્યાગ કર્યો. આપણે ગામમાં મંદિર છે તો મંદિર નથી હોતું, ઓલા મંદિર માટે ગામનો ત્યાગ કર્યો. એ મંદિર છે એની કિંમત નથી અહીંયા, અને ઓલા મંદિર બનાવવા માટે બિચારા ગામનો ત્યાગ કરીને સેવામાં આવે. આ રીતે પૂર્વે ઘટના બની હતી તે મેં તમને કહીને હવે પ્રાસંગિક કથા આગળ વર્ણન કરું છું કે જેમાં આવ્યું કે મહારાજ છે એને ત્યાં ઠાકોર જમાડવા માટે આવે છે. શ્રી હરિ અશ્વ ઉપર અસવાર થયા, સંતો પાર્ષદોને સાથે લીધા અને શ્રી હરિ લુહાર વાઘજીભાઈના ઘરે પધાર્યા. ભાવનાશીલ વાઘજી ભક્તે પેંડા બરફી આદિ મીઠાઈ કેરી વગેરેના ફળોથી ભરપૂર મોટો થાળ શ્રી હરિની આગળ મૂક્યો. મહારાજ બરફી મીઠાઈ વગેરે કેરી આદિ ફળ પણ જમ્યા. ચડું કર્યું, મુખ શુદ્ધિ કરી અને ઉન્મત્ત ગંગાનું મીઠું મધુરું જળ પીધું, મુખવાસ લીધો, ફળી જળપાન કરી અને સંતોની પંગત કરાવી દીધી. શ્રી હરિ અનેક પ્રકારના ભોજન પંગતમાં વારંવાર પીરસી અને તમામ સંતોને તૃપ્ત કર્યા. તમામ સંતો એટલે જેટલા ગઢપુરમાં રહેતા હતા એટલા. પછી વાઘજી ભક્તે કસ્તુરી કેસર આદિથી યુક્ત ચંદન કુમકુમ અક્ષત અનેક પ્રકારના 16 ઉપચારથી પૂજા કરી વસ્ત્ર અલંકાર શ્રી હરિને અર્પણ કર્યા, આરતી કરી. સંતોને પણ સારા સારા નવા ધોતિયા વસ્ત્ર રૂપે અર્પણ કર્યા અને મહારાજ વાઘજી ભક્તની ભક્તિ જોઈ અને ખૂબ રાજી થઈ ગયા. અને મહારાજે એમને પ્રેમથી રાજીપાના ફળ સ્વરૂપે પ્રસાદીનું પોતાનું એક વસ્ત્ર પ્રેમથી આપ્યું સ્મૃતિ માટે. ભગવાનની આ એક અલૌકિક રીત હતી. પોતે કઈ રાજી થાય એટલે તરત કઈ પ્રસાદીના વસ્ત્રો ભેટમાં આપી દેતા, પોતે કઈ સંગ્રહ કરતા. આપણે શું હોય, સારા કપડા હોય તો એ કોઈને આપીએ નહીં. ભગવાન છે એ સારા વસ્ત્રો હોય તરત જ ભક્તોને દાનમાં દઈ દેતા, રાખતા. એકવાર પહેરે બીજી વાર પહેરે. શ્રી હરિ પોતાના દિવ્ય અશ્વ ઉપર અસવાર થયા. બજારમાં ઘોડાને વિવિધ ચાલમાં ચલાવતા ચલાવતા ગઢપુરવાસી તમામ ભક્તજનોને દર્શન આપતા આપતા એના જીવનને સફળ કરતા કરતા પાછા ક્યાં આવ્યા? રાજમાર્ગ ઉપર નીકળી અને અક્ષર ઓરડીએ આવતા. રસ્તામાં સૌ પ્રેમથી દર્શન કરતા અને પોતાના ચિત્તને પવિત્ર કરતા હતા. પછી કોઈક સમય શ્રી હરિ રાજગુરુ જેઠાભાઈની પ્રાર્થનાથી એમને ઘેર પણ પધારેલા. તેમણે પહેલાથી જ દિવ્ય આસન તૈયાર કરી રાખેલું હતું. મહારાજ આવ્યા, પ્રેમથી બેઠા અને પ્રેમ રસમાં તરબોળ એવા જેઠાભાઈ રાજગુરુએ અનેક ઉપચારો વડે શ્રી હરિની પૂજા કરી. શ્રી હરિએ જેઠાભાઈ વગેરે ત્રણેય ભાઈઓને પોતાના ચરણારવિંદ છાતીમાં પાડી આપ્યા. પછી મહારાજ ઉભા થયા અને પછી રાજગુરુ કુળમાં જન્મેલા દેવરાજભાઈ સાંગાભાઈએ પ્રાર્થના કરી. એના બે ભાઈઓ સગાભાઈ, એમને પણ ઘેર બોલાવ્યા.
શ્રી હરિ સંતોની સાથે એમને પધરામણી કરવા માટે આવ્યા. બંને આદર સહિત શ્રી હરિને સંતોને અનેક જાતના ફળોની સાથે સ્વાદુ પાકા ઘણા ચીબડા જમાડ્યા. પછી એક જૂઠાભાઈ નામના વણિક હરિભગત ગઢપુરમાં રહેતા હતા. એણે પણ પ્રાર્થના કરી અને મારા સંતો અને પાર્ષદોને તેડાવ્યા. શ્રી હરિ ત્યાં આવ્યા. પોતાના ભક્તોથી ઘેરાયેલા શ્રી હરિ તે જૂઠા ભગતને તૈયાર કરેલા આસન ઉપર બિરાજમાન થયા અને ખૂબ જ ભાવનાશીલ હરિભગત હતા અને ભગવાનનું મહાત્મય પણ અપાર સમજનારા હતા. એટલે એમણે સાકરથી ભરેલો મોટો થાળ લાવી અને મહારાજની આગળ મૂક્યો. શ્રી હરિને ઘણા સારા સારા વસ્ત્રો પણ અર્પણ કર્યા, આરતી કરી, સ્તુતિ કરી અને તે પછી મહારાજે નાસ્તિક અને શુષ્ક વેદાંતી ચારવાક જેવાનું મતોનું ખંડન થાય એવા નંદ સંતો પાસે આદરપૂર્વક કીર્તનો ગવડાવ્યા. બે ચાર કીર્તનો આપણે લઈએ કે નંદ સંતોએ નાસ્તિક અને શુષ્ક વેદાંતીના મતનું ખંડન કરવા માટે ભગવાને જે સભામાં બોધ આપ્યો એક એવા કીર્તનો લખેલા છે અને એ કરાવવા પાછળ, ગાવા પાછળનો શું આશય છે? ભવ સાગર તરવાને ઈચ્છતો રે, ભવ સાગર તરવાને ઈચ્છતો રે, એવો જેનું મોક્ષો જન ભજે મને તજી સર્વ વાસના રે, કરે સાધન કલ્યાણના પ્રીત શું રે, મારી મૂર્તિમાં ધરીને મન ભજે મને તજી સર્વ વાસના રે, મને ભજતા વિઘ્ન તે ને ઘણા રે છે, સમજાવું કહી રીત ભજે મને તજી સર્વ વાસના રે, મારો આકાર ઉચ્છેદન જે કરે રે, એવા શાસ્ત્ર સુણે કરી પ્રીત મને ભજે મને સતજી સર્વ વાસના રે, એવા શાસ્ત્ર અભ્યાસી જન છે રે, બ્રહ્મ જ્ઞાની તેનો વિશ્વાસ ભજે મને તજી સર્વ વાસના રે, એ તો નિશ્ચય પાડે કલ્યાણ રે, હેમેલે નરકે કરી નિરાશ ભજે મને તજી સર્વ વાસના રે, એ જ વિરોધી છે કલ્યાણના રે, એવા જ્ઞાનીના ગ્રંથ કહેવાય ભજે મને તજી સર્વ વાસના રે, પ્રેમાનંદનો સ્વામી કહે ત્યાગવારે, પાપ રૂપ જાણીને બલાય ભજે મને તજી સર્વ વાસના રે, એવા પાપી પાડે મોક્ષ માર્ગથી રે, મુખે કથી મિથ્યા બ્રહ્મ જ્ઞાન સંત સર્વે કહું તે આપ માનજો રે, દેખાડે સભર ભર્યો છે આત્મા રે, ખોદે આકાર અવતાર તોડી તાન સંત સર્વે કહું તે આપ માનજો રે, જન અર્થી હોય જે કલ્યાણ રે, કરે જો પાપ માહી પ્રતીક સંત સર્વે કહું તે આપ માનજો રે, જેવા પોતે નાસ્તિક પાપી હોય રે, શીખાવે સર્વે તેવી રીત સંત સર્વે કહું તે આપ માનજો રે, પછી સંત સાકાર મારી મૂર્તિ રે, તેમાં દોષ પરઠે તત્કાળ સંત સર્વે કહું તે આપ માનજો રે,
તજી સેવા ઉપાસના આશરો રે થઈ બેસે તે બ્રહ્મ કુદાળ સંત સર્વે કહું તે આપ માનજો રે કેવળ કથે મિથ્યા બ્રહ્મ જ્ઞાન રે મારી ઉપાસના તાજીને જન સંત સર્વે કહું તે આપ માનજો રે પ્રેમાનંદ નો સ્વામી કહે શ્રી હરિ રે થઈ પિશાચ કરે વનોવન સંત સર્વે કહું તે આપ માનજો રે પ્રેમાનંદ સ્વામી એ વખતે સભામાં હાજર છે, મહારાજના મુખે ઉપદેશ સાંભળે છે અને સાંભળતા સાંભળતા કીર્તનોની રચના કરતા જાય છે અને કીર્તનની રચના કર્યા પછી તરત જ સભામાં કીર્તન ગાય. શું કહે છે મહારાજ કે મારી મૂર્તિમાં મન રાખી અને કલ્યાણના સાધન કર્યા કરવા, પણ કલ્યાણના સાધન છોડી દેવા નહીં. કોને? તો કે જે મુમુક્ષુને ભવસાગર કરવું હોય એને, બીજાને નહીં. મને બજતા વિઘન તેને ગણારે છે, સમજાવું કઈ રીત મારો આકાર ઉચ્છેદન જે કરે દેવા શાસ્ત્ર સુને કરી પ્રીત. મારું ભજન કરતા કરતા વિઘ્ન કરનારા કોણ કોણ પરિબળો છે એની વાત ભગવાન કરે છે કે પહેલા તો એવા શાસ્ત્ર જેમાં ભગવાનના આકારોનું ખંડન કરેલું હોય, અવતારોના આકારોનું ખંડન કરેલું હોય, એવા શાસ્ત્ર પ્રીતિપૂર્વક સાંભળે તો પછી કલ્યાણના માર્ગથી પડી જાય. બીજું, એવા શાસ્ત્રના અભ્યાસી જે જન હોય એનો સંગ કરે, એના વચનમાં વિશ્વાસ લાવી દે તો એ પણ કલ્યાણના માર્ગમાંથી પડી જાય અને મેલે નરકે કરી નિરાશ, અંતે એને ક્યાં જવું પડે? નરકમાં જવું. એ જ વિરોધી છે કલ્યાણના રે એવા જ્ઞાનીના ગ્રંથ કહેવાય. પ્રેમાનંદના સ્વામી કહે છે ત્યાગવારે પાપ રૂપ જાણીને બોલાય. આવા ગ્રંથ જ પાપરૂપ છે, કારણ કે કલ્યાણ બગાડનારું સાબિત થવાનું છે. એટલે આવા ગ્રંથનું સેવન કરવું. એવા પાપી પાડે મોક્ષ માર્ગથી રે મુખે કરતી મિથ્યા બ્રહ્મ જ્ઞાન સંત સર્વે કહું તે આપો માનજો રે. મહારાજ સંતોને કહે છે હું તમને જે કાંઈ કહું છું એ મારું વચન માનજો. આવા પાપી છે જીવને મોક્ષ માર્ગથી પાડી નાખે છે અને મોઢેથી ખોટે ખોટી મિથ્યા બ્રહ્મ જ્ઞાનની વાતો કર્યા કરતા હોય. દેખાડે સબર ભર્યો આત્મા રે ખોદે આકાર અવતાર તોડી કાન. શું કહે? આત્મા છે એ સબર ભર્યો છે. સબર ભર્યો એટલે એક જ આત્મા, એક જ પરમાત્મા છે, એ જુદા જુદા સ્વરૂપે વ્યક્ત થયેલા છે. આવું સમજાવે. અને ભગવાનનો અવતાર ને અવતારીના આકાર હોય એનું ખંડન કરે અને શું કહે? એ કોઈ વ્યક્તિ વિશેષ અમે માનતા નથી. ભગવાનને શું કહે? વ્યક્તિ વિશેષ. અને એ કે એ અમારે કઈ માનતા, અમારે આવતું નથી. એ ભગવાન હોય જ નહીં. જન અર્થી હોય જે કલ્યાણના રે કરે જો પાપ માહી કરતી તે જેવા પોતે નાસ્તિક હોય શીખાવે સર્વે તે વિધિ. નાસ્તિક નો સંગ કરો તો એના રીત પ્રમાણે તમને શીખવાડે એટલે એનો સંગ કરાય નહીં. સંત સાકાર મારી મૂર્તિ રે તેમાં દોષ પરઠે તત્કાળ. પછી શું થાય? સંતોમાં દોષ દેખાય અને સાકાર મારી મૂર્તિ, ભગવાનની મૂર્તિ સદાય દિવ્ય સદા સાકાર છે, એમાં દોષ દેખાય. નાસ્તિક નો સંગ કરે એને, અને એનું પરિણામ શું આવે? ભગવાનની સેવાનો ત્યાગ થઈ જાય, ભગવાનની ઉપાસનાનો ત્યાગ થઈ જાય, ભગવાનનો આશરાનો ત્યાગ થઈ જાય, ભગવાનની ભક્તિનો ત્યાગ થઈ જાય. અને ભક્તિનો ત્યાગ થઈ જાય એટલે કલ્યાણનો માર્ગ બંધ થઈ ગયો, સ્ટોપ થઈ ગયો. થઈ બેસે તે બ્રહ્મ કુદાળ. બ્રહ્મ કુદાળ એટલે કેવળ કથે મિથ્યા બ્રહ્મ જ્ઞાન રે મારી ઉપાસના તજી જેમ પ્રેમાનંદનો સ્વામી કહે શ્રી હરિ રે થઈ પિશાચ કરે વનોવા. ભગવાને મર્યા પછી એના કર્મનું ફળ પણ બતાવી દીધું કે આવા નાસ્તિક ને શુષ્ક વેદાંતી હોય કે મારી ઉપાસનાને છોડી દે તો મર્યા પછી એને
પિશાચ યોનિમાં ભરતી થવું પડે છે અને જંગલે જંગલે ભટકવું પડે છે, એનું કલ્યાણ થતું નથી. એટલે આવી રીતે આવા નાસ્તિકો એનો ક્યારેય પણ ભગવાનના ભક્તોએ સંગ કરવો જોઈએ નહીં. શ્રી હરિએ સભામાં નાસ્તિકોનું અને શુષ્ક વેદાંતીના મતનું ખંડન થાય તેવા કીર્તનો સંતો પાસે આગ્રહપૂર્વક વારંવાર ગવડાવ્યા. વિચાર કરો, સભામાં શું કર્યું? આગ્રહપૂર્વક વારંવાર ગવડાવ્યા. કારણ કે જો એક વસ્તુ વર્ગમાં ફિટ થઈ જાય તો વાંધો નહીં, પણ બીજી ખોટી વસ્તુ જો ભરાઈ જાય તો એનું કલ્યાણ બગડી જશે. એટલે ભગવાને આવી રીતે વારંવાર સંતોને આજ્ઞા કરી કે તમે આવા કીર્તનો ગાઓ જેથી કરીને આપણા સત્સંગીને આપણા સંતો આવા મતમાં ક્યાંય ભટકી જાય નહીં. તમે જો ભગવાને પ્રથમ નું 48મું વચનામૃત એમાં પણ શું કહ્યું કે નિત્ય ભગવાન પાસે માંગો કે હે મહારાજ અમારી કુસંગ થકી રક્ષા કરજો. કુસંગ 4 પ્રકારનો બતાવ્યો: કુડાપંથી, શક્તિપંથી, શુષ્ક વેદાંતી અને ચોથો નાસ્તિક. કુડાપંથીનો સંગ થાય તો શું થાય? વર્તમાનમાંથી ચૂકાડી અને જીવને ભ્રષ્ટ કરી નાખે. પંચવર્તમાન જે ભગવાને આપણને આપ્યા છે એ આપણે ચૂકી જઈએ તો ધર્મથી ભ્રષ્ટ થઈ જઈએ, એટલે એનો સંગ ન કરો. બીજું શક્તિપંથી, કે એમાં શું થાય? દારૂ માંસ ખવડાવે પ્રસાદના નૈવેદ્યના નામે, એ સ્વધર્મ થકી ભ્રષ્ટ કરી નાખે. ત્રીજો શુષ્ક વેદાંતી. શુષ્ક વેદાંતી શું કરે? નિરાકારનું પ્રતિપાદન કરે, ભગવાનનું ધામ, ભગવાનનો સદા દ્વિભુજ દિવ્ય આકાર, ભગવાનના અવતારની મૂર્તિઓનો જે આ પૃથ્વી ઉપર પ્રગટ થયેલો માનુષી દિવ્ય આકાર, એ સર્વેને ખોટા કરી અને જીવને ભગવાનની ભક્તિ, ઉપાસના, સેવા, શ્રદ્ધાથી ભ્રષ્ટ કરી નાખે. અને ચોથો નાસ્તિક, કર્મને સાચા કરી નાખે, ભગવાનને ખોટા કરી દેખાડે અને સદશાસ્ત્રના અનાદિના માર્ગ થકી ભ્રષ્ટ કરી નાખે. એટલે ભગવાનને ગઢડા પ્રથમ પ્રકરણના 48મા વચનામૃતમાં ખાસ આ વાત કરી કે નિત્ય ભગવાન પાસે એમ માંગવું કે 4 પ્રકારના માણસનો કોઈ દિવસ સંગ થશો નહીં. કારણ કે સંગની અસર થાય અને થાય જ. થાય કે ન થાય? થાય ને. પાણી હોય એમાં તમે જે કલરનું પાણી એક બૂંદ ઉમેરો એ આખું પાણી કેવું થઈ જાય? એ રંગનું થઈ જાય. પીળા રંગ હોય, પીળા રંગનું એક ટીપું તમે અંદર નાખો તો આખું પાણીનો ગ્લાસ હોય પીળો થઈ જાય. એમ મનુષ્ય પણ જેવો સંગ કરે એવી એની બુદ્ધિ થઈ જાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. નિષ્કુળાનંદ સ્વામીએ પણ સભામાં કીર્તનો ગાયા, એ પણ બહુ સમજવા જેવા છે. ગુરુ ગમ વિના વણસા વેદાંતી રે, જેમાં વેશ્યા જો બને મદમાતી રે. ગુરુ ગમ વિના વણસા વેદાંતી રે, તેણે મેલી મન તન મર જાત રે. જેમ મન પર નરે પીધો માદ રે. ગુરુ ગમ વિના વણસા વેદાંતી રે, કરે પાપ આપ પાપથી નબીએ રે. કરે પાપ આપ પાપથી નબીએ રે. તજી શુભ ખૂબ અશુભ ને લીએ રે. ગુરુ ગમ વિના વણસા વેદાંતી રે, કહે સ્વર્ગ નરક સર્વે ખોટું રે. વણ સમજે વસાવ્યું વેર મોટું રે. વણ સમજે વસાવ્યું વેર મોટું રે. ગુરુ
ધર્મ વિના વણસા વેદાંતિ રે હરી ખબર ખોડીને નવ કાઢી રે કર્યા કર્મ ધર્મ વેલવાડી રે કૂટ્યા કુશકા મૂર્ખ કર્ણ મૂકી રે તેમાં ફાકડો ન ભર્યો ક્યારે ફૂંકી રે કહે એક બ્રહ્મ બ્રહ્મનો વિલાસ રે કહે એમ રહે દામદારા દાસ રે એવા વાયક જ્ઞાની જે વધુ તારે તેને નિષ્કુળાનંદ કહે કૂતારે ગુરુ ગમ વિના વણસા વેદાંતિ રે શું કહે છે? નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે ગુરુ ગમ વિના વણસા વેદાંતિ રે જેને ગુરુ ન કર્યા હોય એવા વેદાંતિ થઈને ફરનારા છે એને કોઈ સાચું આધ્યાત્મિક જ્ઞાન હોતું. દ્રષ્ટાંત આપ્યું વૈશ્યાનું. વૈશ્યા હોય, યુવાન અવસ્થા હોય, પછી એને કોઈ રોકટોક કરી શકે નહીં. તેને મેલી મન તન મરજા કરે, એને તન અને મનની બધી જ મર્યાદાઓ નેવે મૂકી દીધી. હવે કોઈનું માને નહીં. જેમ મન ફર નરે પીતો માદરે, જેમ મનથી ગાંડો થયેલો હોય એને તમે બધા દારૂ પીવડાવો તો શું કરે? એક તો ગાંડો હતો, પાછો તો એને દારૂ પીવડાવ્યો, પછી શું કરે? ડબલ ગાંડો થાય. એટલે આવું થાય. કરે પાપ, પાપથી ન બીરે એટલે શું? ખૂબ અશુભ ને લીધે પાપ કરવાથી બીએ નહીં, અશુભનું ગ્રહણ કરે અને શુભ કર્મને કરવામાં પાછી પાની કરે. કહે સ્વર્ગ નર્ક સર્વે ખોટું રહે, વણ સમજે વસાવ્યું વેર મોટું રહે. સ્વર્ગ નર્ક જેવું કઈ હોતું નથી. ખરી ખબર ખોડીને નવ કાઢી રહે, કર્યા કર્મ ધર્મ વેલ વાઢી રહે. સાચું શાસ્ત્રનું જ્ઞાન, ધર્મનો માર્ગ સમજ્યા નહીં અને ધર્મની વેલ વાઢી નાખી. વેલ ઉગે તો માણસને શું કરે? પછી જ્યાં સુધી નડતી ન હોય દરવાજામાં ત્યાં ઉભી રાખે. દરવાજામાં નડે તો વેલ વાઢી નાખે. એમ આને તો નડતી નહોતી તો ધર્મની વેલ વાઢી નાખે. કૂટ્યા કુશળતા મૂર્ખે કણ મૂકી રહે, તેમાં ફાંકડો ન ભર્યો ત્યારે ફૂંકી રહે. કુશકા કણ એટલે ચોખાનો દાણો હોય, એના પોતરા હતા એ કાઢી નાખ્યા, પણ કર્યું શું? ફાંકડો એક વાર ભર્યો નહીં. કુશકાનો ફાંકડો ભરે તો ખબર પડે ને કે ચોખાનો દાણો ખાઈએ તો પેટ ભરાય કે કુશકા ખાઈએ તો પેટ ભરાય. ખાલી જુદું કરી નાખ્યું, પણ જુદું કર્યા પછી ચોખા મોઢામાં જાય તો પેટ ભરાય. એમ ભગવાનની મૂર્તિ અંતરમાં જાય તો પેટ ભરાય. ખાલી દેહ ને આત્માને જુદો કરી નાખે કે આત્માને પરમાત્માને જુદા સમજી લે એનાથી કઈ થઈ જતું નથી. કહે એક બ્રહ્મ બ્રહ્મનો વિલાસ રે, કહે એમ રહે દામદારા દાસ રે. એવા વાયક જ્ઞાની જે વધુ તારે, કહે નિષ્કુળાનંદ તેને કૂતારે. નિષ્કુળાનંદ સ્વામી હું કીધું એવાને શેની ઉપમા આપી? કૂતરાની ઉપમા આપી દીધી. એટલે આવી રીતે નિષ્કુળાનંદ સ્વામીએ તો બહુ સરસ પદોની રચના કરી છે. વેદાંતિની તો અકલ ગઈ વહી રે, સૌ સાંભળો દેખાડું વાત કહી રે. વેદાંતિની તો અકલ ગઈ વહી રે, તન મન ના વિકાર નવ છૂટે રે. વણ સમજે મૂરખ કૂટ કૂટે રે. વેદાંતિની તો અકલ ગઈ વહી રે, પંચ ક્લેશ ને કથી કથી ગાય રે. પંચકોશ માંથી પરોજો ન થાય રે. વેદાંતિની તો અકલ ગઈ વહી રે. શું કહે છે નિષ્કુળાનંદ સ્વામી? કે આવા શુષ્ક વેદાંતિની અક્કલ છે એ વહી ગઈ હોય એવું મને લાગે છે. શું કહે છે? તો કે તન મનના વિકાર ન છૂટે. કોઈ મનુષ્ય ક્યારે નિર્વિકાર થઈ શકતો હોય નથી. વણ સમજે મૂરખ કૂટ કૂટે. અને તમે તેટલું તમે સાધનો કરો પણ ક્યારે નિર્વાસિક થવાશે નહીં, આવું પ્રતિપાદન કરે. પંચ ક્લેશ ને કથી કથી ગાય, પંચ કોષમાંથી પરોજો ન થાય. પંચ ક્લેશ પાતંજલ યોગ
યોગ સૂત્રમાં જે યોગ શાસ્ત્ર પતંજલિ ઋષિ આપ્યું એમાં આનું વર્ણન કરેલું છે. અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ અને અભિનિવેશ, આ પાંચ છે એ શું છે? પંચ ક્લેશ છે. સમજાયું છે. અવિદ્યા એટલે સત્ય ને અસત્ય ને અસત્યને સત્ય તરીકે ઓળખવું. અસ્મિતા એટલે ઇગોઇઝમ, તેને આપણે કહીએ કે દેહમાં જ કેવળ હુંપણાની ભાવના, આત્મામાં હુંપણાની ભાવના નહીં. ત્રીજું રાગ, અતિશય સારા સારા પંચ વિષયમાં આસક્તિ. ચોથું દ્વેષ, નફરત, તિરસ્કારની ભાવના. અને પાંચમું અભિનિવેશ. અભિનિવેશ એટલે જેમાં જેટલી વધારે આસક્તિ હોય એનો દિવસ દિવસ પ્રત્યે મોહ વધતો જાય, એને અભિનિવેશ થયો કહેવાય. એટલે આ પાંચ છે એ શું છે? અધ્યાત્મ માર્ગમાં અશાંતિ ઉત્પન્ન કરનારા દોષો છે. અને આને દૂર કરવાનો પ્રયત્ન કરવાનો હોય, પણ આ શુષ્ક વેદાંતી શું કહે છે કે આમાંથી ક્યારે છૂટાય નહીં, આ પાંચ તો રે એટલે આવી રીતે નિષ્કુળાનંદ સ્વામી કે આવા પાપી છે એ જીવને મોક્ષ માર્ગમાંથી પાડી નાખે છે. પંચકોશમાંથી પરોજો ન થાય છે. પંચકોશ, અન્નમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ, આનંદમય કોષ અને પ્રાણમય કોષ, આ પાંચ કોષ જે વચનામૃત લોયાના વચનામૃતમાં ભગવાને વાત કરી, તો એમાં એમ કહે છે કે આમાંથી એ જીવ મુક્ત થાય. એટલે આવી ખોટી ખોટી કલ્પનાની વાતો કરી અને જીવને ધર્મ અને ભક્તિ થકી ભ્રષ્ટ કરી નાખે છે. કહે નિષ્કુળાનંદ ખરા ખરું રે ખાધું વીછી એના હતું તો વાંદરું રહે. શું કહે છે નિષ્કુળાનંદ સ્વામી? કે ખરેખર શું થયું? ખાધું વીછી એને હતું વાંદરું રહે. વીછીએ શું ખાધું? મદિરા પીધી, અને વાંદરાએ મદિરા પીધી. પછી શું થાય? નુકસાન નુકસાન અને નુકસાન જ કરે. એમ આવા બધા હોય એને શાસ્ત્ર આપીએ તો શાસ્ત્રમાંથી સવડો અર્થ લે નહીં, અને પોતે પણ ઉલટું સમજે અને બીજાને પણ ઉલટું સમજાવે. એટલે આવી રીતે ભગવાને ખાસ આગ્રહપૂર્વક સભામાં કીર્તનો ગવડાવ્યા. ત્યાર પછી શ્રી હરિ દરબારી ઉતારામાં આવ્યા. શ્રી હરિના કંઠમાં પુષ્પનો હાર પહેરાવ્યો અને ધોતીનો છેડો મુખે રાખી અને દેવજીભાઈ આદિ હરિભક્તોએ સ્તુતિ કરી. હે મહારાજ, અમારા અપરાધને માફ કરજો એમ વારંવાર કહેવા લાગ્યા. અને પછી એમણે પોતાની ભૂલ સ્વીકાર કરી કે અમે અત્યાર સુધી નાસ્તિકના મતમાં હતા અને અમે ખોટી વાત સાચી માનતા હતા. હવે અમે આવું વિપરીત આચરણ ક્યારે કરશું નહીં. હવે અમે તમારા શરણે આવ્યા છે. એમ ભગવાનની શરણાગતિ સ્વીકારી લીધી અને કહ્યું કે આજ સુધી તો અમે આપનો ઘણો દ્રોહ કર્યો છે, એને આપ યાદ રાખશો નહીં. અને આપના સંતો પણ અપકારને સંભાળતા નથી, તો આપે પણ અમારા અપકારને સંભાળવાની. જેમ શિષ્યના અપરાધને ગુરુ સહન કરે, પત્નીના અપરાધને પતિ સહન કરે, પ્રજાના અપરાધને રાજા સહન કરે, એમ હે પ્રભુ અત્યાર સુધી કરેલા અમારા અપરાધને આપ સહન કરી અને માફ કરી. આ પ્રમાણે ખેદ યુક્ત અંતઃકરણ વાળા ભક્તોનું હૃદય ભરાઈ ગયું, મુખ નીચા થઈ ગયા. અને પછી શ્રી હરિએ એમને અભયદાન આપ્યું અને વણિકોને સત્સંગી કરી દીધા. પછી મહારાજ રામજી મંદિરે ગઢપુરમાં દર્શન કરવા માટે આવ્યા. જૂઠા ભક્ત સોની એમને પ્રાર્થના કરી, એમને ત્યાં મહારાજે પધરામણી કરી. 3 ઘડી એમના ઘરે રોકાણા અને પછી એમના ગાજીપા સ્વરૂપે શ્વેત પાલ હતી એમને ભેટમાં આપી. પછી ઘોડા ઉપર વિરાજમાન થયા અને પછી સંતો પાર્ષદોની સાથે અક્ષર ઓરડીએ પધાર્યા. તો આવી રીતે આ દુર્ગુર મહાત્મય નામનો ગ્રંથ આજે સંપૂર્ણ થાય છે. એનું સંપૂર્ણ ફળ આપણે ભગવાનના જ શ્રી ચરણોમાં અર્પણ કરી દઈએ. કાયેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવઃ કરોમિ યદ્યત સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ. બોલો દાદા બોલો. સ્વામી નારાયણ સ્વામી નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય. વાસુદેવ વિમલામૃતધામ વાસં નારાયણં નામ બીજો ભાગ મળતો જ નથી. શ્યામં આડોળો મુકાઈ ગયો. પેલો ભાગ છે, બીજો ભાગ નહીં. દાદા એક મિનિટ અહીંયા રાખો. આને કરવા દઈએ એક મિનિટ. પાછું કરો. હા આજે આ કરાવ. કાલથી કયો ગ્રંથ લેવો એ વિચારી લેવો. હવે વિશ્વાસ કાવ્યમાંથી જ ગયો કાંઈ કાવ્યમાંથી જે લીધું ન હોય હા એ ન લીધું એ કાવ્યમાંથી કાંઈક ગયો. હા સ્વામીને બેટા વાંચી આવતી ખરાય.